હાલની જ્યાં ભાજપના સાંસદ પ્રભાતસિંહ ચૌહાણનું વફાટ કરતો વિડીયો વાયરલ થયો છે. વિડીયોમાં ચૌહાણ કહી રહ્યા છે કે રેલવે મંત્રીને પાટા પર સુવાની ચીમકી આપ્યા બાદ ટ્રેનના સ્ટોપેજ મળ્યા છે. ગોધરા રેલવે સ્ટેશન ખાતે ગરીબ રથ અને કુચીવલી ટ્રેનના સ્ટોપેજના સ્વાગત કાર્યક્રમ દરમિયાન આ નિવેદન આપતો વિડીયો વાયરલ થયો છે. કે આ ટ્રેન છે માણસો માટે છે કે માણસો ટ્રેન માટે છે, આ પણ શબ્દો મારે બોલવા પડ્યા હતા. અને છેવટે એમ પણ કહ્યું હતું આપણે કે અમે પાટા ઉપર સુઈ જઈશું તો અમે અમારી ઉપર ટ્રેન ચડાવી દઈશું. આવા ઝઘડા કર્યા પછી પેલા બે વર્ષ પહેલાં બે સ્ટોપેજ મળ્યા કે સારા રાષ્ટ્રમાં સારા હિન્દુસ્તાનમાં રેલવેની આવક ગુજરાત જેટલી બીજા ક્યાંયની નથી સાહેબ, મારી જાણ ખાતર કહું છું. અને હવે વાત સ્વાઇન ફ્લુની. તો રાજ્યમાં સ્વાઇન ફ્લુનો ફૂંફાળો વધી ગયો છે. રાજકોટમાં સ્વાઇન ફ્લુનો કહેર વધી ગયો છે. સ્વાઇન ફ્લુગ્રસ્ત એક દર્દીનું આજે મોત નિપજ્યું છે. આ દર્દીની ખાનગી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી. 34 દિવસમાં 22 દર્દીના મોત નિપજ્યા છે. રાજકોટમાં પણ સ્વાઇન ફ્લુનો સકંજો જોવા મળી રહ્યો છે, જ્યાં 50 વર્ષીય વૃદ્ધાનું સારવાર દરમિયાન મોત થયું છે. વેડીપરામાં વૃદ્ધાનું મોત થયું છે સ્વાઇન ફ્લુના કારણે. રાજ્યમાં સ્વાઇન ફ્લુનો કહેર યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે વડોદરા સહિત મધ્ય ગુજરાતમાં સ્વાઇન ફ્લુના કેસમાં પણ સતત વધારો થઈ રહ્યો છે, જેને લઈને હવે તંત્ર માટે પણ આ એક મોટો પડકાર બની ગયો છે. વાત કરીએ માનવ તસ્કરીના ઘટસ્ફોટની. તો અમદાવાદમાંથી થયો માનવ તસ્કરીનો પર્દાફાશ. બાળકીઓને વેચી મહિલા કમાતી હતી રૂપિયા, કેવી રીતે આવી પોલીસના સકંજામાં આવવું જોઈએ? અમદાવાદમાં બાળ તસ્કરીનો પર્દાફાશ. માયા નામની મહિલાને પોલીસે દબોચી 50થી વધુ છોકરીઓની કરી લેવેચ. હવે શહેરોમાં જાણે માનવતા મરી પરવારી ગઈ હોય તેમ અવનવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. અમદાવાદ ઝોન 6 પોલીસે એક મહિલાની ધરપકડ કરી છે, જે બાળકીઓને ઉઠાવીને લઈ જતી અને તેમનો વેપાર કરતી. આ મહિલાનું નામ છે માયા, જેણે અમદાવાદમાં બાળકીને મંદિર જવાનું કહી રિક્ષામાં લઈ ગઈ અને અન્ય જગ્યાએ પરણાવી દઈ રૂપિયા ખંખેરી લીધા. દારૂ પીવડાવતી હતી અને એસનમાં રાખતી હતી અને પૂરી રાખતી હતી અને દારૂ ને મચ્છી ને એવું બધું ખવડાવતી હતી અને માર દૂર કરતી હતી અને છોકરીને પણ રાખતી હતી હું. બાળકીની માતાએ અનેકવાર પોલીસ સ્ટેશને ધક્કા ખાધા, ત્યારબાદ પોલીસે માયા નામની આરોપીને અમદાવાદમાંથી જ ઝડપી પાડી. પોલીસ તપાસમાં એ પણ બહાર આવ્યું છે કે તેણે મહારાષ્ટ્રમાં 50થી વધુ બાળકીઓને રૂપિયા લઈને વેચી છે. આમાં સંડોવાયેલી હતી એની તપાસ કરતા તે મળી આવેલ છે અને એની ધરપકડ કરવામાં આવેલ છે. હાલમાં એના રિમાન્ડ માંગતા ગઈ આવતી 7 તારીખ સુધીના એના રિમાન્ડ મંજૂર થયેલા. પીડિતાની માતાનું કહેવું છે કે મારી બાળકી સાથે અનેક બીજી પણ દીકરીઓને માયાએ રૂપિયા માટે વેચી દીધી છે, જેને પોલીસ છોડાવે. જ્યાં મારી દીકરી હતી ત્યાં 3 થી 4 છોકરીઓ બીજી હતી. બીજું કે મારી દીકરીને ત્યાં ગાડી માડજૂડ કરતો અને એને ઘરમાં ને ઘરમાં જ રાખતા. એની જોડે એના બીજા 20 આગ્રીતો છે કે જેને પોલીસ કડક કરે, બંદોબસ્ત આપે અને એ લોકોને બી સાથે પકડે. થોડા સમય પહેલા કાગડાપીઠમાંથી ગુમ થયેલ બાળકીને પણ માયા નામની આરોપી મહિલાએ વેચી દીધી હોવાની પોલીસને શંકા છે. હાલ પોલીસે માયા વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી. વાત વડોદરાની કરીએ, જ્યાં ટ્રાફિક પોલીસ સામે ટ્રાફિક નિયમોના ભંગ બદલ સવાલ ઉઠ્યા છે. ટ્રાફિક પોલીસની ગાડી નંબર પ્લેટ વિનાની ઝડપાતા લોકોએ ટ્રાફિક પોલીસને જ સવાલો કર્યા હતા, ત્યારે લોકોએ ફતેગંજ વિસ્તારમાં ટ્રાફિક પોલીસની નંબર પ્લેટ વિનાની જે ગાડી હતી તેને લોક પણ લગાવી દીધું હતું. એક તરફ જ્યાં ટ્રાફિક પોલીસ દ્વારા શહેરના લોકોને ટ્રાફિકના નિયમો માટે સમજાવવામાં આવે છે, પરંતુ અહીં તો ખુદ ટ્રાફિક પોલીસે જ નિયમનો ભંગ કર્યો છે, જેનો પાઠ ભણાવ્યો લોકોએ. નંબર પ્લેટ વિનાની ગાડીને લોક લગાવી દીધું.
રાજકોટમાં સ્પાની આડમાં ચાલતું કુટણખાનું ઝડપાયું છે. વેલનેસ સ્પામાં ડીસીપીએ દરોડા પાડી સ્પા સંચાલક સહિત બે લોકોની ધરપકડ કરી છે. રાજકોટમાં સ્પાની આડમાં કુટણખાનું ચાલી રહ્યું હતું, જેની જાણ થતાં આજ પોલીસે કાર્યવાહી કરી છે. ડીસીપીએ દરોડા પાડીને સ્પા સંચાલક સહિત બે વ્યક્તિઓને ઝડપી લીધા છે.